પેઇન્ટેડ પેનલેસ લર્નિંગ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું તમારું પેઇન્ટેડ લર્નિંગમાં. આજે આપણે શીખવાના છીએ આર્ટ ઓફ લર્નિંગ. જ્યારે આપણે ભણતા હોઈએ ને, ધોરણ 6 થી લઈને 12ના વિદ્યાર્થીઓને સૌથી મોટી પ્રોબ્લેમ કરે ને ખાસ કરીને 9મા ધોરણમાં આવે ત્યાંથી, કારણ કે આ 9મા ધોરણમાં આખો સિલેબસ પૂછાય એક્ઝામમાં. 10મામાં તો કે ભાઈ બોર્ડની પરીક્ષા, 11મામાં તો કે ભાઈ આખો સિલેબસ, 12મામાં બોર્ડની પરીક્ષા. એને તો આપણને બોસ યાદ નથી રહેતું. બુકને જોઈને કંટાળો આવે, માથું દુખે, ચિંતા થાય, ઘણા બધા પ્રોબ્લેમ થાય, પણ એનું સોલ્યુશન્સ નથી. પણ એ સોલ્યુશન્સ હું તમારી સામે લઈને આવ્યો છું. આર્ટ ઓફ લર્નિંગ શીખવાના છીએ, અને આર્ટ ઓફ લર્નિંગ શીખવા માટે આપણે જે શીખવાના છીએ એ શીખીશું કુમાર. શું શીખવાના છીએ? કુમાર. કુમાર એટલે શું? તો કે સી ઉપરથી આપણે સમજવાના છીએ. 5 વિડીયોની સિરીઝ છે. તમે પહેલી વખત આ ચેનલમાં આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઈક કરો. 5 સિરીઝ છે એ આપણે આ વિડીયોની 5 સિરીઝ થશે ભાઈ. આ 5 વિડીયો જોશો તો ડેફિનેટલી તમારા ભણવામાં ઇમ્પ્રુવમેન્ટ આવશે. હેતુ શું છે? તો કે 5 વિડીયોની અંદર એટલી સરસ મજાની ઇન્ફોર્મેશન આપીને ભાઈ કે તમારી ક્ષમતા છે ને એમાં 25% વધારો કરવો. એટલે કે હું 40% વિદ્યાર્થી છું તો મારા 25% વધવા જોઈએ, 65 આવવા જોઈએ. સમજાણું કે નહીં? 50% વિદ્યાર્થી છું, 75 આવવા જોઈએ, ને 75નો છું તો મારા 25 વધીને કેટલા આવવા જોઈએ? હા, 100 પૂરા નો આવે ભાઈ, 99.99 લગી આપણે ભોગી જઈએ હો. પણ એના માટે વિદ્યાર્થી મિત્રો આપણે કેટલાક પ્રોબ્લેમ્સ જે આવે છે ને એ આપણે સોલ્વ કરવાના છે, અને એના માટે 5 વિડીયોની સિરીઝ લઈને આવ્યો છું ને હું તમને શીખવાડવાનો છું કુમાર. કુમારમાં સી ઉપરથી તમારે યાદ રાખવાનું છે કોન્સન્ટ્રેશન પાવર, પછી આપણે યુ એમ એ અને આરની આપણે વાત કરશું. પણ આજના વિડીયોમાં વાત કરવાની છે કોન્સન્ટ્રેશન પાવરની. સો ડિયર સ્ટુડન્ટ્સ, આપણે જ્યારે વાંચવા બેઠીએ ને ત્યારે સૌથી મોટો પ્રોબ્લેમ એ છે કે આપણે કોન્સન્ટ્રેશન નથી કરી શકતા. આપણે વાંચવા બેઠીએ ને એટલે આપણને મોબાઈલ લેવાનું મન થાય. રિસર્ચ એવું કહે છે કે હર 12 મિનિટમાં એક વખત વ્યક્તિ મોબાઈલ લોક ખોલીને જોવે. તમે જોજો, તમે કદાચ લેક્ચરમાં બી બેઠા હશો ને તો મોબાઈલના વિચારો તમારા મગજમાં આવશે. તમે કંઈ પણ ભણવા કે વાંચવા બેઠા હશો ને મોબાઈલના વિચાર તમને આવશે. રિસર્ચ કહે છે 12 મિનિટની અંદર આપણે મોબાઈલ હાથમાં લેવા જોવે. હવે વિચાર કરો કે આપણે 12 મિનિટ પણ શાંતિથી બેઠી ન શકતા હોઈએ તો આપણે 2 કલાક વાંચવા કઈ રીતે બેઠી શકીએ? તો હવે આપણો માઇન્ડ જે છે, અત્યારની ટેકનોલોજી નવી આવી, ઇન્ટરનેટ આવ્યું, ઇન્સ્ટાગ્રામ આવ્યું, ફેસબુક આવ્યું, યુટ્યુબ આવ્યું, આપણી આદત થઈ ગઈ છે કે મોબાઈલ વગર આપણે ટોયલેટમાં નથી જઈ શકતા. ટોયલેટમાં જવું હોય તો મોબાઈલ લઈને જવું પડે તો જ ઉતરે, ને કે ઉતરે નહીં. ઘણા બધાના પ્રોબ્લેમ થઈ ગયો છે બાપા. તો કહેવાનો મતલબ શું? કેમ કંટ્રોલ કરવું આને? કઈ રીતે આપણે સારા માર્ક્સે પાસ થઈ શકીએ? કઈ રીતે આપણે કોન્સન્ટ્રેશન પાવર વધારી શકીએ? એના માટે હું આજે તમને 4 સ્ટેપ આપવાનો છું. એ સ્ટેપ તમારે ફોલો કરવાના છે. પહેલી વખત જો ચેનલમાં આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઈક કરો, અને ધોરણ 9 થી 12 ભણો છો પેન્ટેડ ડાઉનલોડ કરો, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ડિયર સ્ટુડન્ટ્સ, આપણે વાત કરીએ નંબર 1, માઇન્ડ સેટ. તમે જોયું તમારા પપ્પા કે તમારા મમ્મી કે તમારા ઘરે જે કોઈ પણ કામ કરતું હોય એમ કે આજે આળસ ચડીશ, આ ધંધે નથી જવું, એવું ન કે. તમારા પપ્પાએ ક્યારેક એમ કીધું આજે છે ને આપણને મૂડ નથી એટલે આપણે કામ કરવા નહીં જવું? નહીં કરે, કારણ કે તમારા વાલીને ખબર છે કે ભાઈ એના માટે આખા ઘરની રિસ્પોન્સિબિલિટી છે. અગર એ કામ નહીં કરે ને બોસ તો ઘરની અંદર લોચા પડી જશે. બરાબર ને? જેને અમે કાઠિયાવાડી ભાષામાં કહીએ કે છાલિયા ઉડવા મળશે. સમજાણું કે નહીં? એટલે પપ્પાને એની રિસ્પોન્સિબિલિટીનું ભાન છે. તો એને તાવ આવ્યો હોય, એને મજા ન હોય, ડૉક્ટરે આરામ કરવાનું કીધું હોય તોય એ કામ કરવા વિયા જાય. અને આપણને મૂડ નથી, આપણને માથું દુખે છે, આપણું માઇન્ડસેટ રેડી નથી ને એટલે આપણે એમ કે આજે ટ્યુશન નથી જવું, આજે સ્કૂલે નથી જવું, આજે વાંચવા નથી બેઠવું. વાહ દોસ્ત વાહ! આ વળી કેવું? તમને મૂડ ન હોય એટલે શું? તો યાદ રાખો, ભણવાનું ક્યારેય મૂડ નહીં થાય, ભણવાનું મૂડ બનાવવું પડશે. ભણવાનું મૂડ નહીં થાય ભાઈ, કોઈને ભણવું નથી ગમતું. 100 માંથી 99 લોકોને ભણવાનું મૂડ જ નથી હોતું. પણ સાચો હીરો એ છે કે ભણવાનું મૂડ ન હોય ને તોય ભણે. મેં ઘણા બધા સક્સેસફુલ વ્યક્તિના ઇન્ટરવ્યૂ જોયા. હું તમને નામ આપું. ટેકબર્ગનું ઇન્ટરવ્યૂ જોજો, રણવીર શોની અંદર એનું ઇન્ટરવ્યૂ છે, શાહરૂખ ખાનનું ઇન્ટરવ્યૂ છે. એ એના ઇન્ટરવ્યૂમાં ચોખ્ખું કહે છે કે ભાઈ મને કામ કરવાનું મૂડ ન હોય, મને વિડીયો શૂટ કરવાનું મૂડ ન હોય, મને 6 પેક બનાવીને તો જીમમાં જવું હોય તો મૂડ ન હોય, મને તે શું કહેવાય કે ડાયટ ફોલો કરવાનું મૂડ ન હોય, નવું નવું ખાવાનું મન થાય.
તો શાહરુખ ખાન એના ઇન્ટરવ્યુમાં કહે છે કે મારે સિક્સ પેક બનાવવા હોય ને તો ડાયટ ફોલો કરવું પડે, સવારે 4 વાગે જાગીને જીમમાં જવું પડે, શૂટિંગમાં જવું પડે. હું આળસું છું, પણ મારે એક લેવલ સુધી પહોંચવું છે ને તો મારે મહેનત કરવી પડશે. ટેક બર્ડ કહે છે કે ભાઈ મને વિડીયો શૂટ કરવાનું મૂડ ન હોય ને તો હું તોય મૂડ ન હોય તોય કરું. કેમ? તો કે ભાઈ એ તો કરવું પડે, તો કરવું જ પડે ને. તો કહેવાનો મતલબ એવો છે વિદ્યાર્થી મિત્રો, તમે આજથી એ નક્કી કરી લ્યો, ભણવાનું તમને મૂડ નહીં થાય, ભણવાનું મૂડ કરવું પડશે. સમજાણું કે નહીં? ક્યારેક આપણને વોશરૂમ લાગી હોય, પેશાબ લાગી હોય જોરથી, અને આપણે એમ કે આજે મને મૂડ નથી એટલે હું પેશાબ નહીં જાઉં, તો ભાઈ જાવું પડે ને કે લોચા પડે. એવી રીતના મૂડ ન હોય તોય ભણવું પડે ને કે લોચા પડે. સમજાય કે ન સમજાય? સો ડિયર સ્ટુડન્ટ્સ, ભણવાનું મૂડ બનાવો બોસ, કારણ કે તમે ભણશો ને તો જ આગળ આવી શકશો. અને એનો મતલબ એવો નથી હો કે જે 90% છે એ કંઈ કામ મોટું ઓલું કરી શકશે નહીં. કહેવાનો મતલબ શું છે ભાઈ, આજે તમને મૂડ નથી ને તોય તમે મહેનત કરશો તો તમારો એક મહેનત કરવાનો એટીટ્યુડ બનશે. અને આ મહેનત કરવાનો એટીટ્યુડ ફ્યુચરમાં કોઈ જગ્યાએ જોબ કરો છો તો એક લેવલથી બીજા લેવલે પહોંચવા માટે આ મહેનત કરવાનો એટીટ્યુડ કામ આવશે. તમે બિઝનેસ કરો છો તો આ મહેનત કરવાનો એટીટ્યુડ એક લેવલથી બીજા લેવલે પહોંચાડવા માટે તમને કામ આવશે. સો તમારો માઇન્ડસેટ જે છે ને એ મહેનતનો હોવો જોઈએ ભાઈ. મૂડ નથી એટલે ભાઈ મૂડ ન હોય તોય બેઠવું પડે. મન નથી લાગતું, બેઠ મન લાગશે. મોબાઈલ આગો જવા દે, મન લાગશે. મન કેમ ન લાગે? લાગે જ ભાઈ. અને તમારે તમારી જાતને કહેવાનું છે આ કરવાનું છે એટલે કરવાનું છે. મનને કહેવાનું હું કહું એમ થાય, તું કેમ ન થાય. યાદ રાખો, મનને શું કહેવાનું છે? હું કહું એમ થાય, તું કેમ ન થાય. જો તમે એવું તમે તમારો નેચર બનાવી નાખ્યો ને બોસ, લાઈફના બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. ધ ફર્સ્ટ થિંગ ઇઝ ધેટ કે તમારું માઇન્ડસેટ રેડી કરો કે ભાઈ આ ભણવાનું છે એટલે ભણવાનું છે, આ કરવાનું છે એટલે કરવાનું છે, ગમે એમ કરીને કરીશ. આ માઇન્ડસેટ તમારી અંદર રેડી હોવું જોઈએ. જો આ માઇન્ડસેટ રેડી થઈ જશે ને, કોન્સન્ટ્રેશન પાવર વધી જશે બોસ. આ માઇન્ડસેટ જ નહીં હોય તો કોન્સન્ટ્રેશન નહીં વધે. આ પહેલી વસ્તુ માઇન્ડસેટ. બીજી વસ્તુ કે ભાઈ એન્વાયરમેન્ટ. તમારો કોન્સન્ટ્રેશન પાવર વધારવો હોય ને તો સૌથી પહેલી વસ્તુ છે કે એન્વાયરમેન્ટ, તમે જ્યાં વાંચવા બેઠો ને એ જગ્યા એવી હોવી જોઈએ કે જ્યાં તમને કોઈ ડિસ્ટર્બ ન કરે. મોબાઈલ કાકાને તમારાથી દૂર રાખવાના છે, તમારે એની આગળ જોવાનું નથી, સાયલેન્ટ સ્વિચ ઓફ કરીને મૂકી દો અને ભણવાનું એન્વાયરમેન્ટ કરો. તમને ગાઈડ જોવે છે તમારી સામે રાખો, ટેક્સ્ટ બુક જોવે છે તમારી સામે રાખો, તમારે પાકી બુક જોવે છે તમારી સામે રાખો, પેન્સિલ, શાર્પનર, પેન, બ્લેક પેન, બ્લુ પેન, સ્કેલ, પાણીની બોટલ તમારી સામે રાખો. એકવાર બેઠા ને પછી ઊભું થવાની જરૂર ન પડવી જોવે. એ દરેક વસ્તુ તમારી સાથે લઈને તમે બેઠો ભાઈ. એન્વાયરમેન્ટ એવું બનાવો કે પોતાની જાત સાથે નક્કી કરો કે ભાઈ હવે આપણે 1 કલાક વાંચવાનું છે, તો મતલબ એવો કે 1 કલાક વાંચવાનું છે. એક બુક અને પેન લઈને બેઠો, કાંઈ કામ યાદ આવે ને તો પેજમાં લખી લો, કલાક પૂરી થાય પછી કામ કરીશ. કારણ કે જ્યારે તમે વાંચવા બેઠશો ને ત્યારે તમને 7 નવી વસ્તુ યાદ આવશે. આ માઇન્ડ છે ને એને વાંચવું નથી ગમતું, એટલે જ્યારે વાંચવા બેઠશો ને ત્યારે એમ કહેશે આ બાકીસ આને ફોન કરવાનું છે, અને આ પૂછી લઉં 50 વસ્તુ. કોરું કાગળ, પેન્સિલ, પેન લઈને બેઠો ને કાગળમાં લખવાનું. યાદ આવ્યું? ઓકે, લખી નાખ્યું. યાદ આવ્યું? લખી નાખ્યું. યાદ આવ્યું? લખી નાખ્યું. માઇન્ડને હું કરીશ 60 મિનિટ પછી. તો આ તમારે એન્વાયરમેન્ટ એક રીડિંગનું જે છે એ તમારે ક્રિએટ કરવાનું છે. અને રીડિંગનું જો એન્વાયરમેન્ટ ક્રિએટ કર્યું ને બોસ, તો તમે જે છે કોન્સન્ટ્રેશન તમે વધારી શકશો. એના પછીનો પોઈન્ટ છે ડોપામીન. હવે ભાઈ આપણે જે છે ને ઇન્સ્ટાગ્રામની અંદર આ ડોપામીનની આપણે વાત કરીએ ને તો ઇન્સ્ટાગ્રામમાં આપણે એટલી બધી રીલ્સ જોઈ, શોર્ટ્સ જોઈ, ફની વિડીયોઝ જોયા, પ્રેન્ક વિડીયોઝ જોયા, એને આપણે પાછા લાઈક કર્યા. એટલે હવે શું થાય ખબર? કે માનો કે તમને એક ફની વિડીયો ગમે છે, તમે લાઈક કરો એટલે નીચે પછી બધા ફની વિડીયો જ આવશે. એક છોકરી સરસ મજાનું ડાન્સ કરે છે ને તમે વિડીયો લાઈક કરો, હવે તમને એ જ વિડીયો દેખાડશે. તો આપણું માઇન્ડ જે છે ને આ બધું જોવાથી એનામાં ડોપામીન રિલીઝ થાય. અને સાચું કહું, આ ડોપામીન એટલું રિલીઝ થયું ને કે આપણે ડોબા થઈ ગયા. હા, ખોટું નથી કહેતો. અમારી કાઠિયાવાડી ભાષામાં કે ડોબો થઈ ગયો, ડોબો. કેમ? તો કે ભાઈ આપણને ડોપામીન એટલું બધું રિલીઝ થાય છે ને કે મોબાઈલ વગેરે હાલતું જ નથી ભાઈ. વાંચવા બેઠો ને ન્યાય મોબાઈલ લઈને બેઠો. હવે મોબાઈલ લઈને બેઠા એટલે કોન્સન્ટ્રેશન નહીં રહે. ઘણા બધા એમ કે સાહેબ હું તો વાંચું છું ને મોબાઈલમાંથી વાંચું છું. ભાઈ મોબાઈલમાંથી એ વસ્તુ વચાય કે જેની કોપી ફિઝિકલ ન હોય. તમે લાઈવ લેક્ચર અટેન્ડ કરો છો ને મોબાઈલમાંથી કરો છો, બહુ સરસ વસ્તુ છે. તમે ભણો છો, બહુ સરસ વસ્તુ છે. પણ મોબાઈલમાં ઘણા બધા લાઈવ લેક્ચર, ગણિતના દાખલા જોતા હોય. શું કરે? અકાઉન્ટના દાખલા જોતા હોય, બરાબર ને? તો ભાઈ જોવાથી ન આવડે.
તમે લાઈવ લેક્ચરની અંદર ભણો છો તો બુક અને પેન લઈને બેઠો, સાથે સાથે દાખલા ગણતા જાઓ. કોઈ ડાઉટ આવે છે તો તમે ટીચરને પૂછો કે આ સ્ટેપ ક્યાંથી આવ્યું. લાઈવ લેક્ચરમાં જે બધી સુવિધા છે, આપણે પેન્ટેડ એપ્લિકેશનમાં જેટલા વિદ્યાર્થી લાઈવ લેક્ચર અટેન્ડ કરે છે બધાને ખબર છે કે આપણે એનું માઇક જે છે અનમ્યુટ કરીએ. કોઈ એમ કે સર આ નથી સમજાણું, હેન્ડ રેસ કરે એટલે હું માઇક ચાલુ કરું, બોલ ભાઈ તને શું નથી સમજાણું, બોલ બેન તને શું નથી સમજાણું. એ ઘરે બેઠા બેઠા માઇક ઓન કરીને કે સર આ સ્ટેપ ન સમજાણું. બુક અને પેન લઈને બેઠા હોય. લાઈવ લેક્ચર પૂરો થાય એટલે ફોટા પાડીને મોકલે કે સર જો મેં બધા દાખલા ગણ્યા છે. તો આવી રીતના લાઈવ લેક્ચર અટેન્ડ કરો. પણ તમે લોકો મોબાઈલ લઈને બેઠા છો, નોટિફિકેશન ઓન રાખો છો ને નહીં રાખવાની, નોટિફિકેશન ઓફ કરી નાખવાની. કેમ? તમે લાઈવ લેક્ચર અટેન્ડ કરવા બેઠા, ઇન્સ્ટાગ્રામની નોટિફિકેશન આવી, વોટ્સઅપની નોટિફિકેશન આવી, ઢક કરતું એના ઉપર ક્લિક કર્યું, લેક્ચર ગયો સાઈડમાં અને તમે લાગી ગયા મોજમાં. વાર્તા થઈ ગઈ ત્યાં જ પૂરી. તો તમારે શું કરવાનું છે? તમારું માઇન્ડ છે ને તમને કહેશે કે ભાઈ હું યુટ્યુબના શોર્ટ્સ જોઉં, ઇન્સ્ટાગ્રામની રીલ્સ જોઉં, આ બધું કરવું. તો તમારે તમારા માઇન્ડને કહેવાનું છે ઓકે આપણે જોશું રીલ્સ, આપણે શોર્ટ જોશું, પ્રેન્ક વિડીયો, કોમેડી વિડીયો, જે મજા આવે જોશું. પણ એક વસ્તુ પછી શું તો કે મારો ટાર્ગેટ પૂરો થઈ જાય ને, તમારે છે ને તમારો ટાર્ગેટ નક્કી કરવાનું. આજે આટલું થઈ જાય પછી મોબાઈલ અડવાનો, ક્યાં લગી અડવાનું નથી. આ ટાર્ગેટ આપશો ને પોતાની જાતને તો તમારું માઇન્ડનું ડોપામિનનો તમે સાચો ઉપયોગ કરી શકશો. ખ્યાલ આવ્યો કે ને ડીયર સ્ટુડન્ટ્સ? તો તમારે શું કરવાનું છે? માઇન્ડ બહુ વધારે ડોપામિન રિલીઝ થાય ને આપણને વારાઘડીએ મોબાઈલની યાદ આવે તો આપણે આપણા માઇન્ડને કહેવાનું છે કંટ્રોલ કરવાનું છે. ભાઈ આટલું કામ થઈ ગયા પછી જ હું મોબાઈલ ટચ કરીને આ કામ નથી થયું, મોબાઈલ ટચ નહીં કરું. તમે છે ને તમારી જાતની હારે નકટા થાવ. હા, બહુ કાઠિયાવાડી શબ્દ છે નકટા. તમે તમારી જાત સાથે નકટા થાવ. તમારું માઇન્ડ એમ કે આમ કર, નહીં આ પૂરું થાય પછી કરીશ. તમારું માઇન્ડ એમ કે આમ કર, નહીં મારો ટાર્ગેટ પૂરો થાય પછી કરીશ. જો તમે આટલા સખત બની ગયા ને બોસ, પછી માઇન્ડ તમારા કંટ્રોલમાં હશે. અને માઇન્ડ જ્યારે તમારા કંટ્રોલમાં હશે ને તો બાકી બધું તમારા કંટ્રોલમાં હશે. ડન થઈ ગયું. આ ડોપામિન. ત્રીજી વસ્તુ ટાઈમલાઈન બનાવો. ભાઈ વિદ્યાર્થી મિત્રોને ખબર જ નથી. હવે એક્ઝામના છેલ્લા 6 મહિનાની વાર છે જે લોકોને બોર્ડ છે એને, અને હજી કંઈ ખબર જ નથી કે ગણિતમાં કેટલા ચેપ્ટર આવે, વિજ્ઞાનમાં કયા કયા ચેપ્ટર છે, અકાઉન્ટ અને સ્ટેટમાં શું આવે, ફિઝિક્સ કેમેસ્ટ્રીમાં શું આવે. આવા તારલાઓ આપણા ગુજરાતમાં છે. પછી ગુજરાતનું 65% રિઝલ્ટ આવે જ તે ને. 3-3.5 લાખ લોકો દર વર્ષે ફેલ થાય જ તે ને. શું લેવા થાય? કારણ કે એને 6 મહિના બાકી હોય, 8 મહિના બાકી હોય, ખબર જ ન હોય શું છે એમ. એ ચોપડી ખોલી જ ન હોય. વરસ પૂરું થાય અને જૂના ચોપડાવાળાને આમ દેવા જાય ને તો ચોપડાવાળો એમ કે અમે જૂના ચોપડા રાખીએ, નવા નથી રાખતા. કારણ કે આ જૂના ચોપડા વેચવા ગયો હોય ને તો એ નવા જેવા જ હોય, ખોલ્યા જ ન હોય. પછી એમ કે હું ફેલ થયો તો એટલે થાત તે ને એલા ભાઈ. તો વિદ્યાર્થી મિત્રો જ્યારે એક્ઝામના 6 મહિનાની વાર છે તમે ગણતરી કરો. ભાઈ ગણિતના 13 ચેપ્ટર, વિજ્ઞાનના 14 ચેપ્ટર, સમાજના 22 ચેપ્ટર, ગુજરાતીના 22 ચેપ્ટર, ઇંગ્લિશના આટલા ચેપ્ટર, સંસ્કૃતના આટલા, હિન્દીના આટલા, બધાને સરવાળો કરો 112 120 થશે. 6 મહિના બાકી. હવે 6 મહિનામાં ફેબ્રુઆરી મહિનામાં તો તમે બધું રિવિઝન કરશો એટલે 5 મહિના બાકી. હવે 120 ભાગ્યા 5 કરો, આગળ ખબર પડે 1 મહિનામાં કેટલું પૂરું કરવાનું. અને જ્યારે જવાબ આવશે ને ત્યારે આંખો ઉઘડી જાય. હાય 1 મહિનામાં 30 ચેપ્ટર કરવાના, 25 ચેપ્ટર કરવાના. હવે હું શું કરીશ? હવે ટેન્શન આવે. તો ભાઈ હવેથી પકડો, પહેલેથી તમે બુક ખોલો તો ટેન્શન ના આવે. હજી તમારા આગળ ટાઈમ છે. જો અત્યારે તમે મહેનત ન કરાવી, તમે ટાઈમલાઈન બનાવેલી હોવી જોઈએ. 6 માસિકની એક્ઝામ છે હમણાં મહિના દિવસ પછી, બધાય વિષયની અંદર અડધો સિલેબસ હશે. તો તમારા લોકોને ટાઈમ ટેબલ બનાવવું જોઈએ કે ભાઈ હવે 6 માસિકની દિવાળી એક્ઝામ આવે છે, 1 મહિનાની વાર છે. ગણિતમાં 6 ચેપ્ટર, વિજ્ઞાનમાં 6 ચેપ્ટર, 6-7 બધામાં હશે. ઓન એન એવરેજ બધાય કરશો વિષય તો 50 ચેપ્ટર થશે. તો હવે ટાઈમ ટેબલ બનાવો. 1 મહિનામાં 50 ચેપ્ટર એટલે તો કે ઓન એન એવરેજ રોજના 2 ચેપ્ટર તમારે કરવાના. હવે તમે મને હિસાબ કરીને કહો કે તમે રોજના 2 ચેપ્ટર વિજ્ઞાનના પાકા કરી શકશો, સમાજના પાકા કરી શકશો? હવે ભાઈ અત્યારે રોજના 2 ચેપ્ટર છે તો હવે દિવાળીની એક્ઝામ જશે, નવમાસિકની પરીક્ષા આવશે, આખો સિલેબસ હશે, બોર્ડની પરીક્ષા આવશે, તમે કેવી રીતના એક્ઝામ પાસ કરશો? સો ટાઈમ લાઈન બનાવો બોસ કે ભાઈ રોજનું 1 ચેપ્ટર કે 2 ચેપ્ટર હું સોમવારે આ કરીશ, મંગળે આ કરીશ, બુધે આ કરીશ, ગુરુએ આ કરીશ, શુક્ર શનિ અને રવિએ આ કરીશ. પાછું સોમવારથી રિવાઇઝ થાય ટાઈમ ટેબલ, ટાઈમ લાઈન. અને રોજનું નક્કી જોવું જોઈએ આજે વિજ્ઞાનનું આ ચેપ્ટર કરીશ. પછી માનો કે પહેલું ચેપ્ટર કરો તો બ્લુ પ્રિન્ટ ખબર હોવી જોઈએ, આમાંથી 2 માર્ક્સનો સવાલ પૂછાય. ગણિત કરો છો કેટલા માર્ક્સનો દાખલો પૂછાય, કેટલા માર્ક્સનું ચેપ્ટર એ ખબર હોવી જોઈએ. અને એ પ્રમાણે તમે ટાર્ગેટ ટાઈમ લાઈન બનાવો. આજે એટલું કરીશ,
જ્યાં લગી ખાય નહીં ત્યાં લગી સુવાનું નહીં. આ પોતાની જાત સાથે વચન આપો તમે. અને આ કર્યું ને બોસ તો જ તમે સારા પર્સન્ટેજ લાવશો. અને એના માટે ફોકસ કરવાનું જ. ફોકસ કેવી રીતના વધે ખબર? પોતાની સામે એમ કહેવાનું આ પૂરું નહીં થાય તો હું સુઈશ નહીં. ફોકસ વધે જ કેમ ન વધે? કારણ કે માઇન્ડને આરામ જોવે. એમ કે આ હળો નકટો છે, જ્યાં લગી પૂરું કરશે નહીં ત્યાં લગી હું હે નહીં, એટલે પહેલાંનું પૂરું કરાવી દઉં. તો તમારું માઇન્ડ તમને એ બધા આઈડિયાઝ આપશે. આપણે આમ કરી નાખીએ, આમ કરી નાખીએ, મગજ હાલવા મળશે. તમે એમ કહો સાહેબ હું વાંચું છું, મને આવડતું જ નથી, સમજાતું જ નથી, મને દાખલામાં ટપ્પો જ નથી પડતો. ભાઈ લઈને બેઠ, કોન્સન્ટ્રેશનથી વાંચ, એને સમજ. નથી સમજાતું તો એક કામ કર, તું છે ને યુટ્યુબનો વિડીયો જોઈ લે. અહીંયા તમે છે ને જે વસ્તુ નથી સમજાતું ને એ આમ સ્ટાર કરી નાખવાના, જે સવાલના જવાબ, જે ટોપિક ન સમજાતા હોય. બરાબર? હવે એવું તો હોય ને કે બધું ન સમજાતું હોય, અને કેટલાક મારી જેવાય હોય એને બધું ન સમજાતું હોય, તો એને શું કરવાનું? એક ટોપિક ઉપાડવાનો, યુટ્યુબમાં એક જ વિડીયો જોવાનો. બરાબર? અથવા પેન્ટેડ એપ્લિકેશન ખોલો, પેન્ટેડની અંદર એ ટોપિકનો વિડીયો જુઓ, મોબાઈલ મૂકી દો, લર્ન કરી નાખો. પહેલાં આપણને એવું થાય કે હું બધુંય જોઈ લઉં અને પછી છેલ્લે બધુંય પાકું કરી લઈશ. નહીં, એવું નહીં કરવાનું. એક ટોપિક જોવાનો, એક સવાલ જોવાનો, એ પાકું કરો, મોઢે લખો, પછી નેક્સ્ટ તરફ વધો, પછી નેક્સ્ટ તરફ વધો. અને તમે ટાઈમલાઈન બનાવેલી હોવી જોઈએ બોસ, કે હવે દિવાળીના એક્ઝામની 1 મહિનાની વાર છે, બધાય 6 વિષય થઈને 50 ચેપ્ટર છે, તો મારે રોજનું 1 અથવા 2 ચેપ્ટર કરવાના. તો હું કઈ તારીખે શું કરીશ એ તમે ટાઈમલાઈન બનાવી નાખો. અને રોજનો ટાર્ગેટ પૂરો કરવાનો જ. જ્યાં લગી ન પૂરો કરો ત્યાં લગી નહીં સુવાનું. જો આવી રીતે બેઠશો ને તો જ તમારું કોન્સન્ટ્રેશન વધશે, બાકી નહીં વધે. સો કહેવાનો મતલબ શું છે કે પાવર ઓફ કોન્સન્ટ્રેશન. એક વખત તમે બેઠા નથી, મન તોય બેઠા, તમને સમજાતું નથી તોય બેઠા, ને આવી રીતના તમે 15 દી બેઠા ને 16મા દિવસે તમને ટપ્પો પડવા મળશે. મેં કેટલાક વિદ્યાર્થી એવા જોયા છે કે જે 12th સાયન્સ કર્યું હોય પછી એ BHMS કરવા જાય અથવા MBBS કરવા જાય. બરાબર ને? હવે આ ભણ્યો હોય ગુજરાતી મીડિયમની અંદર ને ત્યાં બધું આવે ઇંગ્લિશમાં. પહેલાં 3 મહિના કાંઈ ટપ્પો જ ન પડે, પણ એ 3 મહિના રોજ કોલેજે જાય, રોજ લેક્ચરમાં બેઠે, રોજ હોમવર્ક કરે, રોજ વાંચે, રોજ વિડીયોઝ જોવે, રોજ રિસર્ચ કરે. 3 મહિના પછી એને બધો ટપ્પો પડવા મળે. સો ભાઈ તમારે તમારી જાતને ટાઈમ આપવો પડશે. સો ડિયર સ્ટુડન્ટ્સ, તમારે કોન્સન્ટ્રેશન વધારવું છે ને તો આ 4 સ્ટેપ યાદ રાખવાના છે. પેલું સ્ટેપ શું છે? માઇન્ડસેટ તમારું હોવું જોઈએ કે ગમે એમ કરીને હું કરીશ. બીજું, તમારું એન્વાયરમેન્ટ જે જોવે એ બધું લઈને બેઠો, ઊભું નહીં થવાનું, 1 કલાકનો ટાર્ગેટ રાખવાનો જ. એના પછી ડોપામીન વારા ઘડીએ રિલીઝ થઈને તમને મન થાય કે મને રીલ જોવી છે, શોર્ટ જોવા છે, તમારા માઇન્ડને કહો આ ટાર્ગેટ પૂરો થાય પછી હું છે ને આ બધું કરીશ. અને પછી તમે લોકો જે છે તમારી ટાઈમલાઈન બનાવો, કારણ કે હવે બોર્ડની એક્ઝામ અને દિવાળીની એક્ઝામ તમે કયો તો સાવ નજદીક છે ભાઈ. અને સમય છે તમારા અત્યારે હાથમાં છે. આ સમય એક વખત હાથમાંથી ગયો ને તો એ ગયો, પછી સમય પકડાય નહીં. તો આ સમયનો સદુપયોગ કરો, સારામાં સારું રિઝલ્ટ લાવો ને એના માટે સારામાં સારી મહેનત કરો, કે જેથી કરીને તમારું રિઝલ્ટ જોઈને તમને શરમ ન થાય. બાકી બધાને તો જવા દો સાઈડમાં, આપણું રિઝલ્ટ જોઈને આપણને મજા આવી જોઈએ, આપણને આનંદ આવવો જોઈએ. તો આ સ્ટેપ તમે ફોલો કરશો તો ડેફિનેટલી તમારું રિઝલ્ટ સારું થશે. અને અમે તમારી મદદ કરીએ છીએ પેન્ટેડ લર્નિંગમાં. બધા શિક્ષકોની ટીમ હમણાં જ ડાઉનલોડ કરો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, અને પેન્ટેડ સાથે જોડાઓ. ગુડ બાય, ધન્યવાદ. પેન્ટેડ પેનલેસ લર્નિંગ.